હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું એક વખત બનાવી અને 6 મહિના સુધી સ્ટોર કરી શકો ને એવી લાલ મરચાંની ચટણી. આ ચટણી તમે પૂરી, પરોઠા, રોટલી કે ભાખરી ગમે તેની સાથે ખાવ ને મજા જ આવી જાય. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ગોળનો ઉપયોગ કરી અને ખાટી મીઠી લાલ મરચાંની ચટણી. ચટણી બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ લાલ મરચાં લીધા છે. લાલ મરચાંની પસંદગી કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે મરચાં એકદમ કડક હોવા જોઈએ અને તાજા મરચાંનો જ આ રીતે આપણે ઉપયોગ કરવાનો છે. વાસી મરચાં કે પોચા પડેલા મરચાંનો અથાણો કે ચટણીમાં બિલકુલ ઉપયોગ કરવાનો નથી. અને મરચાંનો ઉપયોગ કરતાં પહેલાં મરચાંને 2 પાણીથી સરસ ધોઈ લેવાના, કોટનના કપડાથી લૂછી સાફ કરી અને પછી ઉપયોગમાં લેવાના. તો આ બધી પ્રોસેસ અત્યારે મેં કરી લીધી છે. તો સાફ કરેલા મરચાં આપણે સમારી લેશું. તો એક મરચાંના 2 ભાગ કરી અને વચ્ચેથી બિયા અને રેસાનો ભાગ અલગ કરી લેશું. જુઓ ફ્રેન્ડ્સ કે અંદર પણ મરચાં એકદમ મસ્ત છે. આવા તાજા મરચાં હશે ને તો તમારે બનાવેલી ચટણી 6 મહિના સુધી તમે એન્જોય કરશો ને તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. તો મરચાંના આપણે રફલી ટુકડા કરી લેશું. આ રીતે આપણે બધા મરચાં સમારી લેશું. અહીંયા મરચાં સમારી લીધા છે. સમારેલા મરચાં આપણે પીસવાના છે એટલે જ આપણે આ રીતે રફલી સમારેલા છે. તો એક મિક્સર જાર લેશું અને સમારેલા મરચાં મિક્સર જારમાં ઉમેરી દેશું. કોઈ પણ જાતના પાણીનો ઉપયોગ કર્યા વગર જ મરચાં આપણે પીસવાના છે. મરચાં પીસી લીધા છે. મિક્સર મેં 3 થી 4 વખત પલ્સ કરેલું જેથી આ રીતે રફલી મરચાં પીસી લીધા છે. તમે જુઓ કે મરચાંની આપણે બારીક પેસ્ટ નથી કરેલી. આ રીતે રફલી રાખવાના છે. હવે ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. અત્યારે આપણે 6 થી 7 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. આ ચટણી સ્ટોર કરવા માટે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. પણ જો તમારે ઇન્સ્ટન્ટ ઉપયોગમાં લેવી હોય તેલનું પ્રમાણ તમે ઓછું રાખી શકો છો. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું ઉમેરશું. જીરું સરસ ફૂટી જાય ને એટલે અડધી ચમચી હિંગ ઉમેરશું. હિંગ થોડી આગળ પડતી ઉમેરશું જેથી આ ચટણીમાં બહુ સરસ સ્વાદ આવશે. અને બસ તરત જ તૈયાર કરેલી આપણે મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. અત્યારે એક બાઉલ ભરીને આપણે મરચાંની પેસ્ટ તૈયાર થયેલી છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને તેલ સાથે મરચાંની પેસ્ટ સરસ સાંતળી લેશું. મરચાંની જો તમે બારીક ચટણી પીસી નાખશો ને તો જે આ તમે ચટણી બનાવશો ને એમાં મરચાંનો ટેસ્ટ બિલકુલ નહીં આવે. પણ આ રીતે આપણે રફલી પીસશું ને એટલે ચટણી ખાવા ટાઈમે બહુ મસ્ત લાગશે. હવે મરચાં સાથે 1 ચમચી આખી મોટી ભરીને મીઠું ઉમેરશું. મીઠું છે ને એ ચટણીમાં પ્રિઝર્વેટિવનું કામ કરશે એટલે મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. અને અડધી ચમચી હળદર ઉમેરશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને મરચાં સરસ તેલ છૂટું પડે ને ત્યાં સુધી સાંતળી લેશું. ફ્રેન્ડ્સ, આ ચટણી બનાવવી એકદમ સહેલી છે પણ સ્ટોર કરવા માટે તમારે નાની નાની બાબતનું ધ્યાન રાખવાનું છે. બધી જ ટિપ્સ તમને હું આગળ સ્ટેપ બાય સ્ટેપ જણાવતી રહીશ એટલે વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. જો મારી રીત પ્રમાણે તમે આ ચટણી બનાવશો ને તો 6 મહિના સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરીને ઉપયોગમાં લેશો ને તો પણ આ ચટણી તમારી બિલકુલ ખરાબ નહીં થાય. અને આજે હું તમને પરફેક્ટ માપ પણ જણાવી દઈશ જેથી તમે 200 ગ્રામ કે 500 ગ્રામ ગમે એટલા મરચાંની ચટણી બનાવશો ને એક જ સ્વાદની ચટણી તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મરચાંમાં રહેલું બધું જ પાણી બળી ગયું છે. આ રીતે મરચાંનું પાણી બળી જવું જોઈએ ત્યાં સુધી મરચાં સાંતળી લેવાના. જો મરચાંમાં થોડું એ પાણી રહેલું હશે અને ચટણી તમે તૈયાર કરી લેશો ને તો આ ચટણી તમારી 1 વીક પણ નહીં ચાલે. તરત જ ખરાબ થઈ જશે અને ચટણીમાં ફૂગ ચડી જશે. એટલે આ સ્ટેપ બિલકુલ મિસ નહીં કરતા. હવે અહીંયા મરચાંમાંથી બધું તેલ છૂટું પડી ગયું છે અને મરચાંમાં રહેલું બધું પાણી પણ બળી ગયું છે. આ ટાઈમે 2 ચમચી જેટલો અચારી મસાલો ઉમેરી દેશું. જો તમારી પાસે અચારી મસાલો ના હોય તો તમે કુરિયાનો ઉપયોગ કરી શકો છો. તો જ્યારે આપણે તેલમાં જીરું ઉમેર્યું ને ત્યારે એની સાથે 1 ચમચી જેટલા રાઈના કુરિયા, અડધી ચમચી મેથીના કુરિયા અને અડધી ચમચી જેટલા ધાણાના કુરિયા ઉમેરી દેવાના. બધું તેલ સાથે સરસ સાંતળી અને પછી મરચાંની પેસ્ટ ઉમેરવાની.
તો આ મેથીઓ મસાલો ઉમેરીને મેથીઓ મસાલો પણ આપણે થોડો સાંતળી લેશું. ઉમેરેલો મસાલો પણ સરસ સંતળાઈ ગયો છે. મરચાંની પેસ્ટમાં આપણે કોક આ રીતે મોટા પીસ પણ રહેલા છે. આ મરચાંની ચટણી તમે જ્યારે સ્ટોર કરશો ને 8-10 દિવસ પછી આ મરચાંના ટુકડા છે ને એકદમ સોફ્ટ થઈ જશે. એટલે ચટણી ખાવાની એટલી મજા આવશે ને કે તમે થેપલા પરોઠા તો શું, રોટલી ભાખરી સાથે પણ શાકને બદલે આ ચટણી જ ખાશો. આ ચટણીને લાંબા સમય સુધી લાલ રાખવા માટે ધીમા ગેસ પર જ આ બધી પ્રોસેસ કરવાની છે. હવે આપણે જે બાઉલ ભરી અને મરચાંની પેસ્ટ થઈ હતી ને એ જ બાઉલ ભરીને અત્યારે હું ગોળ લઉં છું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો. ઘણા વ્યુઅર્સની કમેન્ટ હોય છે કે તમે ખાંડને બદલે ગોળનો ઉપયોગ કરીને રેસીપી બતાવો. તો આજે ગોળનો ઉપયોગ કરીને આપણે આ ચટણી તૈયાર કરીએ છીએ. તો અહીંયા આપણે જે બાઉલ ભરીને લાલ મરચાંની પેસ્ટ લીધી હતી ને એ જ બાઉલ ભરી અને ગોળ લીધેલો છે. એટલે અત્યારે આપણે 200 ગ્રામ મરચાંની ચટણી તૈયાર કરીએ છીએ. પણ તમે વધારે ક્વોન્ટિટીમાં કરતા હોય ને તો પણ આ રેશિયો ધ્યાનમાં રાખવાનો. ગોળને લાલ મરચાંની પેસ્ટ સાથે સરસ મિક્સ કરી લેશું. આ ગોળનો આપણે કોઈ પાયો નથી લેવાનો. ગોળ સરસ મેલ્ટ થઈ જાય ને ત્યાં સુધી જ આપણે કૂક કરવાનું છે. ગોળમાં રહેલું પાણી પણ બળી જવું જોઈએ. અહીંયા તમે જુઓ કે મરચાં સાથે ગોળ સરસ મિક્સ થઈ ગયો છે. પણ ગોળ ઓગળતા થોડું ગોળનું પાણી થયેલું છે. આ ટાઈમે જો તમે ગેસની ફ્લેમ બંધ કરી દેશો ને તો પણ તમારી ચટણી ખરાબ થઈ જશે. હવે ગોળનું બધું પાણી બળે ને ત્યાં સુધી ધીમા ગેસ પર આપણે ચટણીને કૂક કરવાની છે. અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો ચટણી તમારી લાંબા સમય સુધી એકદમ લાલ ચટક રહે ને એ માટે 1 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરવાનું. મરચાં ઓલરેડી તીખા જ હોય છે એટલે લાલ મરચું ઉમેરવાની જરૂર નથી. પણ થોડું આ રીતે આપણે કશ્મીરી મરચું ઉમેરીએ ને તો ચટણીનો કલર એકદમ સરસ રહે. તો અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું. તમે જુઓ ફ્રેન્ડ્સ કે ગોળનું પાણી પણ બળવા માંડ્યું છે. હવે આ ચટણીને ખાટો મીઠો સ્વાદ આપવા માટે 1 મોટા લીંબુનો રસ ઉમેરશું. લીંબુથી ચટણીનો ટેસ્ટ તો વધી જ જશે પણ તમારી ચટણી લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. લીંબુ અને મીઠું બંને વસ્તુ છે ને અથાણાને પ્રિઝર્વેટિવનું કામ કરતું હોય છે. એટલે આપણે મીઠાનું પ્રમાણ પણ થોડું વધારે રાખેલું અને લીંબુ પણ 1 મોટું આખું ઉમેરી દીધું છે. અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે અને ગોળનું પાણી પણ સરસ બળી ગયું છે. આ ચટણી ઠંડી થશે ને એટલે થોડી વધારે થીક થઈ જશે. આ રીતે બબલ્સ ઓછા થઈ જાય ને એટલે સમજી જવાનું કે ચટણીમાં રહેલું બધું જ પાણી બળી ગયું છે. અને અહીંયા તમે જુઓ કે ચટણી થોડી થીક થઈ ગઈ છે. ઠંડી થયા પછી ચટણી વધારે થીક થશે. તો ફ્રેન્ડ્સ ચટણીનો કલર જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલી મસ્ત તૈયાર થઈ છે ને. હવે આ ચટણી ઠંડી થવા દઈએ. અહીંયા ચટણી ઠંડી થઈ ગઈ છે અને ઠંડી થયા પછી ચટણીની થિકનેસ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. એ સરસ થીક થઈ ગઈ છે. ગેસ ઉપર તમે એકદમ ઘટ ચટણી કરી અને પછી ઠંડી કરશો ને તો એકદમ કઠણ ચટણી થઈ જશે. ચટણી એક બાઉલમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલી લાલ ચટક લાલ મરચાંની ચટણી તૈયાર થયેલી છે. બસ થોડી નાની નાની બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે કે જેટલું મરચાંનું પેસ્ટ હોય એટલો ગોળ લેવાનો છે. તેલ પ્રમાણસર ઉમેરવાનું છે. જો તમે સ્ટોક કરતા હોય ને તો તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. બાકીનો વિડીયો તો તમે આગળ જોયેલો જ છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ ટીપ્સ સાથે બનેલી લાલ મરચાંની ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.